यूट्यूब चैनल निखिल मिस्त्री साइंस लर्न विथ फन्ना ऑनलाइन वीडियो लेक्चर सीरीज नी अंदर आप सर्वे विद्यार्थी मित्रों खूब ज हार्दिक स्वागत करू छू। जो विद्यार्थी मित्रों आ यूट्यूब चैनल पर तमे नवा छो तो मारी यूट्यूब चैनल निखिल मिस्त्री साइंस लर्न विथ फन ने सब्सक्राइब कर दो और साथ बेल आइकन पर प्रेस कर दो कि जेथी आवनारा दरेक वीडियो नी माहिती तमने नोटिफिकेशन्स द्वारा मळती रहे। तो विद्यार्थी मित्रों आजनो जे आपणुं टॉपिक छे ए छे धोरण 9 अंदर गुजराती माध्यम में विज्ञान अने टेक्नोलॉजी विषय नी अंदर प्रकरण नंबर 14 के जेनुं टाइटल छे नैसर्गिक स्त्रोतो अने एनो भाग 4। तो विद्यार्थी मित्रों आज चेप्टर छे आ चेप्टरनो आ छेल्लो भाग छे, भाग 4 साथे तमारुं प्रकरण नंबर 14 पण अहींया पूर्ण थई जशे। तो चलो शुरुआत करिए प्रश्न नंबर 37 के जेनो प्रश्न तमने आपेलो छे नाइट्रोजन चक्र एटले शुं अथवा तो नाइट्रोजन चक्र समझावो अथवा तो निवसन तंत्र में जोवा मळतुं सौथी अगत्यनुं पोषण चक्र समझावो। हवे विद्यार्थी मित्रों आ जे चक्र छे नाइट्रोजन चक्र ए धोरण 8 नी अंदर सेमेस्टर नंबर 1 में तमे प्रकरण नंबर 2 नी अंदर भणीने आव्या छो। ओके तो चलो शुरू करिए। तो निवसन तंत्र में जोवा मळतुं सौथी अगत्यनुं पोषण चक्र अथवा तो सौथी महत्वनुं पोषण चक्र कोई होय तो ए क्यूँ छे नाइट्रोजन चक्र छे। बराबर अहींया नाइट्रोजननुं प्रमाण तो भाई वातावरणमां जे हवा छे ए हवानी अंदर 78% जेटलो नाइट्रोजन वायु छे। केटला टका जेटलो? तो भाई वातावरणनी हवामां 78% जेटलो नाइट्रोजन वायु स्वरूपे रहेलो छे। ते सजीवोना प्रोटीनना बंधारणीय एकम एमिनो एसिड तेमज न्यूक्लिक एसिड एट्ले कि आरएनए अने डीएनए एट्ले कि डी ऑक्सीरिबो न्यूक्लिक एसिड अने आरएनए एट्ले कि रिबो न्यूक्लिक एसिड जेवा जटिल कार्बनिक अणुओनुं निर्माण अने केटलाक विटामिन्स अने नाइट्रोजन पोषक तत्व ए शुं करे छे? तो भाई अगत्यना बंधारण माटे शरीरना बंधारण माटे ते उपयोगी छे, ते निर्माणनुं कार्य करे छे। अहींया जे जैविक रीते शुं छे तो भाई कुदरती रीते एटले के सजीवनी दृष्टिए घणा अगत्यना संयोजनों जेम के आल्कलॉइड अथवा तो यूरिया एना बंधारणीय घटकों पण शुं छे नाइट्रोजन छे अने नाइट्रोजन खूब ज अगत्यनुं अने महत्वनुं संयोजन छे, महत्वनुं तत्व छे। वातावरणमां प्रमाण केटलुं छे? 78%। साथे साथे ए निष्क्रिय वायु पण छे एटले के शुं थाय छे तो भाई कोईपण रीते खराब असर पहोंचाड़तो नथी। अने आपणा बधाने अत्यारे खबर ज छे कि भाई आपणे पिझ्झा खावा जईए छे तो डेझर्टमां नाइट्रोजन बिस्किट आपणने मळे छे, ओला धुमाड़ा जे आपणे काढीए छे। घणा बधा विद्यार्थी मित्रोने तेनो अनुभव हशे। तो नाइट्रोजनना स्थापननी आपणे चर्चा करीए तो बधा ज सजीवो मुक्त नाइट्रोजननो सीधे सीधो उपयोग करी शकता नथी। वातावरणमां 78% नाइट्रोजन छे छतां पण आपणे तेने सीधो उपयोग करी शकता नथी। आथी वातावरणमां नाइट्रोजननुं तेना क्षारोमां रूपांतर थवानी क्रियाने नाइट्रोजન સ્થાપન કહે છે। વિદ્યાર્થી મિત્રો એક વ્યાખ્યા થઈ કે નાઇટ્રોજનનું સ્થાપન એટલે શું? તો ભાઈ વાતાવરણમાં નાઇટ્રોજનનું તેના ક્ષારોમાં રૂપાંતરણ થવાની ક્રિયાને કયા કયા ક્ષાર? તો નાઇટ્રેટ અને નાઇટ્રાઇટ ક્ષારમાં રૂપાંતર થવાની ક્રિયાને આપણે શું કહીએ છીએ? નાઇટ્રોજન સ્થાપન કહે છે। નાઇટ્રોજન સ્થાપન બે રીતે જોવા મળે છે, તેમાં સૌથી પહેલું છે રાસાયણિક નાઇટ્રોજન સ્થાપન। તો આકાશમાં વીજળીના ચમકારા દ્વારા ઊંચા તાપમાને અને ઊંચા દબાણે વાયુરૂપ N2O તેના N2 છે નાઇટ્રોજન છે એ શું થાય છે? તો ભાઈ તેના ઓક્સાઇડ એટલે કે NO2 નાઇટ્રોજન ઓક્સાઇડમાં સ્થાપન પામે છે અને આ ઓક્સાઇડ પાણીમાં દ્રાવ્ય થઈને એટલે કે પાણીની અંદર ઓગળીને નાઇટ્રિક એસિડ એટલે કે HNO3 અને નાઇટ્રસ એસિડ સ્વરૂપે વરસાદના પાણી સાથે શું થાય છે? મૃદાવરણ એટલે કે જમીન ઉપર અને જલાવરણ એટલે કે પાણીમાં પ્રવેશે છે અને ત્યાર પછી જ વિવિધ સજીવો દ્વારા નાઇટ્રોજનનો શું થાય છે? તો ભાઈ ઉપયોગ કરવામાં આવે છે। બીજી પદ્ધતિ છે જૈવ નાઇટ્રોજન સ્થાપન। જૈવ એટલે કે સજીવો દ્વારા, તો રાસાયણિક નાઇટ્રોજનનું સ્થાપન કરતાં જૈવ N2 એટલે કે જૈવ નાઇટ્રોજનનું સ્થાપન અનેક ગણું વધારે હોય છે, તેમાં ઘણા બધા સજીવો ભાગ લે છે। સિંબી કુળની વનસ્પતિઓ એટલે કે જે કઠોળ વર્ગની વનસ્પતિના મૂળ છે એ મૂળમાં વિશિષ્ટ પ્રકારની મૂળગંડિકાઓ આવેલી હોય છે, તેની સંરચના આવેલી હોય છે અને આ મૂળગંડિકામાં રહેલા સહજીવી બેક્ટેરિયા કે જેને આપણે રાઇઝોબિયમ કહીએ છીએ, શું કહીએ છીએ? રાઇઝોબિયમ। તો તે ભૂમિમાં રહેલા કેટલાક મુક્તજીવી બેક્ટેરિયા નાઇટ્રોજન સ્થાપનની ક્ષમતા ધરાવે છે। આ જે રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા છે એ નાઇટ્રોજનનું સ્થાપન ખૂબ જ સરળતાથી કરે છે અને આ સજીવો વાતાવરણના નાઇટ્રોજનનું એમોનિફિકેશન ક્રિયા દ્વારા એટલે કે NH3 એમોનિયામાંથી નાઇટ્રોજન વાયુ શું કરે છે?
તો ભાઈ અહીંયાનું મુક્ત કરે છે, અને નાઇટ્રોજનનું શું કરે છે, એમોનિફિકેશનની ક્રિયા દ્વારા એમોનિયામાં રૂપાંતર પણ કરે છે. અહીંયા એમોનિયાનું સૂત્ર યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, એનએચ થ્રી તમને આપેલું છે. એનએચ એમોનિયા એટલે કે એનએચ થ્રીનું નાઇટ્રીકરણ ક્રિયા દ્વારા, કઈ ક્રિયા દ્વારા, એમોનિયાનું નાઇટ્રીકરણ ક્રિયા દ્વારા નાઇટ્રાઇટ એટલે કે એનો ટુ માઇનસ અને નાઇટ્રેટ એટલે કે એનો થ્રી માઇનસમાં ફેરવાય છે. તો વિદ્યાર્થી મિત્રો આ જે પ્રક્રિયા હતી એ આપણે આગળ પણ ભણી ચૂક્યા છે. જો કદાચ આવો જ ડાયાગ્રામ હતો ફરીથી એક વખત રિવાઇઝ કરાવી દઈએ, તો વાતાવરણનો નાઇટ્રોજન છે તેનું સ્થાપન કઈ રીતે થાય છે, તો તમે જોઈ શકો છો. સૌથી પહેલાં આપણે બહારનો જે સર્કલ છે એની ચર્ચા કરીએ, તો નાઇટ્રિફિકેશન દ્વારા વાતાવરણીય અને ઔદ્યોગિક સ્થાપન, બરાબર. એમાંય શું થાય છે, નાઇટ્રિફિકેશન દ્વારા શું થાય છે, નાઇટ્રેટ્સ બને છે, અને નાઇટ્રેટ્સમાંથી ડી નાઇટ્રિફિકેશન થઈને એટલે કે એમાંથી શું થાય છે, તો ભાઈ ઓક્સિજન દૂર થઈને નાઇટ્રોજન પાછો વાયુ વાતાવરણમાં જાય છે. બીજી પદ્ધતિ તમને શું આપેલી છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ જીવરસ અથવા તો લીલી વનસ્પતિ છે એ શું કરે છે, તો ભાઈ કુદરતી રીતે નાઇટ્રોજનનું રાઇઝોબિયમ નામના જે બેક્ટેરિયા છે મૂળ ગંડિકામાં એ નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. એમાંથી એમોનિફિકેશન પ્રક્રિયા દ્વારા શું થાય છે, એમોનિયા બને છે. એમોનિયામાંથી નાઇટ્રાઇટ્સ છૂટા પડે છે, નાઇટ્રાઇટ્સ એટલે કે એનો ટુ માઇનસ, પછી નાઇટ્રેટ્સ છૂટા પડે છે એનો થ્રી માઇનસ, અને ફરીથી એ જ વાયુ વાતાવરણમાં શું થાય છે, પાછો જાય છે. તો આ નાઇટ્રોજન ચક્ર છે પરીક્ષામાં પૂછાવા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. જૈવ ઘટકોમાં એટલે કે સજીવ ઘટકોમાં નાઇટ્રોજનનું વહન, તો એમોનિયમ નાઇટ્રેટ કે નાઇટ્રાઇટનું વનસ્પતિઓ શોષણ કરે છે. કોણ શોષણ કરે છે, વનસ્પતિઓ, અને વનસ્પતિ તેને શોષણ કરીને એમિનો એસિડમાં ફેરવે છે, બરાબર. અને એમિનો એસિડનો ઉપયોગ પ્રોટીનના નિર્માણમાં થાય છે. પછી નાઇટ્રોજન વાયુનો ભૌતિક પર્યાવરણમાં પુનઃ પ્રવેશ, એટલે કે નાઇટ્રોજન વાયુ સંયોજનમાંથી એકલો નાઇટ્રોજન બનીને કેવી રીતે ફરીથી પર્યાવરણમાં આવે છે, તો જ્યારે વનસ્પતિ અને પ્રાણીઓનું મૃત્યુ થાય છે ત્યારે તેનો મૃતદેહ છે એ ભૂમિમાં ઉમેરાય છે, આપણે જમીનની અંદર દાટી દઈએ છીએ. અને ભૂમિમાં રહેલા કેટલાક બેક્ટેરિયા વિવિધ સંયોજનોમાં આવેલા નાઇટ્રોજનનું નાઇટ્રાઇટ અને નાઇટ્રેટમાં પરિવર્તન કરે છે. શું કરે છે, તો જમીનની અંદર આવેલા કેટલાક બેક્ટેરિયા છે એ વિવિધ સંયોજનોમાંથી નાઇટ્રોજનનું શું કરે છે, તો ભાઈ નાઇટ્રાઇટ એટલે કે એનો ટુ માઇનસ અને નાઇટ્રેટ એટલે કે એનો થ્રી માઇનસમાં શું કરે છે, પરિવર્તન કરે છે અને ભૂમિમાં પાછા મુક્ત કરાય છે, અને તેઓ વનસ્પતિ ફરીથી શું કરે છે, નાઇટ્રોજનનો ઉપયોગ કરી શકે છે. એના પછી છે ડીનાઇટ્રિફિકેશન, તો કેટલાક સ્યુડોમોનાસ પ્રકારના બેક્ટેરિયા, કેવા બેક્ટેરિયા, કેટલાક સ્યુડોમોનાસ પ્રકારના બેક્ટેરિયા નાઇટ્રાઇટ અને નાઇટ્રેટનું અણુ સ્વરૂપમાં શું કરે છે, નાઇટ્રોજનમાં રૂપાંતર કરે છે, બરાબર. એટલે કે નાઇટ્રાઇટ અને નાઇટ્રેટનું શું કરે છે, તો ભાઈ એમાંથી નાઇટ્રોજનમાં રૂપાંતર કરે છે, અને આમ નાઇટ્રોજન પુનઃ એટલે કે ફરીથી વાતાવરણમાં પ્રવેશે છે. આમ વાતાવરણમાં નાઇટ્રોજન પોતાનું મૂળભૂત સ્વરૂપથી પસાર થતાં ભૂમિ અને પાણીમાં સાદા અણુઓના સ્વરૂપમાં ફેરવાય છે. કયા સ્વરૂપમાં ફેરવાય છે, સાદા અણુઓના સ્વરૂપમાં, અને તે સજીવોમાં વધારે જટિલ અણુઓના સ્વરૂપમાં ફેરવાયને અંતે તે સામાન્ય સ્વરૂપમાં શું થાય છે, પાછો વાતાવરણમાં આવે છે. એટલે કે નાઇટ્રોજનમાંથી શું થાય છે, નાઇટ્રિફિકેશન દ્વારા, તો નાઇટ્રેટ અને નાઇટ્રાઇડ બને છે, એમોનિયમના ક્ષાર બને છે એમોનિફિકેશન દ્વારા, અને ફરીથી પાછો નાઇટ્રોજન શું થાય છે, વાતાવરણમાં એક સિંગલ પરમાણુ સ્વરૂપે પાછો જાય છે. એના પછી છે વિદ્યાર્થી મિત્રો કાર્બન ચક્ર, આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો કાર્બન ચક્ર ઉપર નોંધ લખો, અથવા તો જે પણ કાર્બનના ચક્રીય વહનની સમજૂતી આપો. તો પૃથ્વી ઉપર કાર્બન ઘણા બધા વિવિધ સ્વરૂપોમાંથી મળી આવે છે, જેમાંથી સૌથી પહેલું ગર્લ્સનું એટલે કે છોકરોનો ફેવરેટ એક તો હીરો કે જેને આપણે ડાયમંડ કહીએ છીએ, અને ગ્રેફાઇટના મૂળભૂત સ્વરૂપમાં મળી આવે છે. વાતાવરણમાં સંયોજન સ્વરૂપ કાર્બન ડાયોક્સાઇડ જ્યારે મૃદાવરણ એટલે કે જમીનના વિવિધ ખનિજોમાં કાર્બોનેટ એટલે કે CO3 બાયકાર્બોનેટ એટલે કે H3CO3 તરીકે મળી આવે છે. પછી છે સજીવોમાં કાર્બનનું મહત્વ, તો ઘણા બધા સજીવોમાં કાર્બન આધારિત અણુઓ એટલે કે કાર્બોદિત પ્રોટીન ચરબી અને ન્યુક્લિક એસિડ અને વિટામિન આવેલા હોય છે, અને વિવિધ પ્રાણીઓનું જે બાહ્ય કંકાલ છે અને અંતઃ કંકાલ છે એ કાર્બોનેટ ક્ષારોનું બનેલું હોય છે. મનુષ્યનું જે પણ કંકાલ છે એ પણ શું છે, તો ભાઈ કાર્બોનેટના ક્ષારોનું એટલે કે કેલ્શિયમની સાથે કાર્બોનેટના ક્ષારોનું બનેલું
છે. તો અહીંયા તમને કાર્બન ચક્ર આપેલું છે વિદ્યાર્થી મિત્રો, શું કહેવા માંગે છે તો વાતાવરણમાંનો જે કાર્બન ડાયોક્સાઇડ છે એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા શું કરે છે, તો ભાઈ કાર્બનિક સંયોજનનો ઉપયોગ વનસ્પતિ કરે છે. વનસ્પતિમાંથી શું થાય છે તો ભાઈ વનસ્પતિમાંથી કોલસો બી બને છે, પેટ્રોલિયમ પણ બને છે, અને જે પણ પ્રાણી છે એ પણ શું કરે છે, વનસ્પતિનો ઉપયોગ કરે છે, અને તેમાંથી પાછો શું થાય છે તો ભાઈ કાર્બોનેટ એમના શરીરની અંદર જાય છે, અને બચેલો છે તે શું થાય છે, શ્વસન મારફતે ઉચ્છવાસ મારફતે કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે છે અને પાછો તે શું થાય છે, વાતાવરણમાં જાય છે. અને જે પાણીની અંદર કાર્બોનેટ છે એ લાઇમસ્ટોન એટલે કે જે ઓલા ચૂનાના પથ્થર હોય છે એની અંદર અથવા તો પથ્થર સ્વરૂપમાં સંગ્રહ પામે છે. તો વાતાવરણમાં જે પણ કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ, તો ભાઈ ક્લોરોફિલ ધરાવતા બધા સજીવો એટલે કે જેટલી પણ લીલી વનસ્પતિ છે, જેટલા પણ વૃક્ષો છે, બરાબર, જે સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરે છે, અને કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરીને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા શું કરે છે તો ભાઈ કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનું ગ્લુકોઝમાં રૂપાંતર કરે છે, જેનું સૂત્ર આપણે ગયા લેક્ચરમાં ભણ્યા હતા, C6H12O6. આ ગ્લુકોઝના અણુ અન્ય પદાર્થોમાં રૂપાંતર પામે છે અથવા તો સજીવોમાં મહત્ત્વના અણુઓનું શું થાય છે, સંશ્લેષણ કરવા માટે ઊર્જા આપે છે. એટલે કે ગ્લુકોઝના અણુઓનું અન્ય પદાર્થો અન્ય ઊર્જાના સ્વરૂપમાં રૂપાંતર અને સજીવોમાં મહત્ત્વના અન્ય અણુઓ એટલે કે પ્રોટીન છે, લિપિડ છે, બરાબર, એ બધા અણુઓનું સંશ્લેષણ કરવા માટે ઊર્જા આપે છે. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનો ઉમેરો કઈ રીતે થાય છે તો જીવંત સજીવોમાં શ્વસન મેળવવાની શ્વસન ક્રિયામાં શું થાય છે તો ભાઈ ગ્લુકોઝનો ઉપયોગ થાય છે. શ્વસનની ક્રિયામાં ઓક્સિજનનો ઉપયોગ કરીને, જો ઓક્સિજનનો ઉપયોગ થાય તો જારક શ્વસન, અને જો ઓક્સિજનનો ઉપયોગ કર્યા વગર એટલે કે ઉપયોગ ન થાય તો અજારક શ્વસન વગર શું થાય છે તો ભાઈ અજારક શ્વસનમાં ગ્લુકોઝમાંથી કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. આ કાર્બન ડાયોક્સાઇડ શું થાય છે, વાતાવરણની અંદર ઉમેરાય છે, અને સાથે સાથે અહીંયા કાર્બન ડાયોક્સાઇડ વાતાવરણમાં ઉમેરાય છે દહનની ક્રિયા, એટલે કે કોઈ પણ વસ્તુને જ્યારે તમે સળગાવો છો, જેમ કે રસોઈ માટે, ઉષ્મા મેળવવા, પરિવહન માટે, અને ઉદ્યોગોમાં બળતણનો ઉપયોગ, તો તેના માટે ઉત્પન્ન થતો કાર્બન ડાયોક્સાઇડ વાતાવરણમાં ઉમેરાય છે. અને જ્યારથી ઔદ્યોગિક ક્રાંતિ થઈ છે, ઉદ્યોગોની ક્રાંતિ વિદ્યાર્થી મિત્રો અહીંયા થઈ છે, બરાબર, ત્યારથી ત્યાં શું થયું છે તો ભાઈ તમે જોઈ શકો છો કે મોટા પ્રમાણમાં અશ્મિ બળતણ એટલે કે પેટ્રોલ, ડીઝલ, કોલસો, કુદરતી ગેસ એ બધાનો ઉપયોગ આપણે વધારે કરીએ છીએ, અને એના વધારે પડતા ઉપયોગના લીધે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડની ટકાવારી બમણા પ્રમાણમાં વધી ગઈ છે. વાતાવરણની અંદર કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધ્યું છે. આમ કાર્બનનું વિવિધ ભૌતિક તેમજ જૈવિક ક્રિયાઓ દ્વારા પુનઃચક્રિયકરણ એટલે કે રિસાયકલિંગ થાય છે. એના પછીનો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, ગ્રીન હાઉસ એટલે શું, ગ્રીન હાઉસ અસર કોને કહે છે, સમજાવો. તો અત્યારના સમયનો સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, તો ગ્રીન હાઉસનો મતલબ થાય છે ઉષ્ણ કટિબંધીય વનસ્પતિઓને ઠંડા વાતાવરણમાં ઉષ્મા જાળવી રાખવા, ગરમ રાખવા માટે તૈયાર કરાયેલા કાચના બંધ આવરણ. તમે ઘણી જગ્યાએ લીલા કલરના અથવા તો લીલા રંગના કાચવાળું ઘર જોયું હશે કે જેની અંદર છોડ તમે જોયા હશે, તો એ છોડ અને એ લીલા કલરનું કાચનું ઘર એટલે જેને આપણે કહીએ છીએ ગ્રીન હાઉસ, કે જેમાં ઉષ્ણ કટિબંધ વનસ્પતિને ઠંડા વાતાવરણમાં ઉષ્મા એટલે કે ગરમી જાળવી રાખવા તૈયાર કરાતા કાચના બંધ આવરણો. ગ્રીન હાઉસ અસરની વાત કરીએ તો કેટલાક વાયુઓ કે જેમાં મુખ્યત્વે શું છે, કાર્બન ડાયોક્સાઇડ, આ સિવાય મિથેન અને કાર્બન મોનોક્સાઇડનો પણ સમાવેશ થાય છે, કે જે પૃથ્વીમાંથી ઉષ્માને તેના બહારના વાતાવરણમાં જતી રોકે છે, એટલે કે પૃથ્વી પરની જે ગરમી છે એને બહારના વાતાવરણમાં જતી અટકાવવામાં આવે છે. અને આ પ્રકારના વાયુઓ પૃથ્વીના વાતાવરણમાં શું કરે છે તો ભાઈ સમગ્ર તાપમાનમાં વધારો કરે છે, જેના લીધે શું થાય છે તો વિશ્વનું સરેરાશ તાપમાન, પૃથ્વીનું સરેરાશ તાપમાન વધે છે. અને કાર્બન ડાયોક્સાઇડ વાયુના લીધે અથવા તો ગ્રીન હાઉસ વાયુના લીધે પૃથ્વીનું જે સરેરાશ તાપમાન છે એ તાપમાન વધવાની ક્રિયાને આપણે ગ્રીન હાઉસ અસર કહીએ છીએ. એના પછીનો મોસ્ટ ટાઈમ પી પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, ઓક્સિજન ચક્ર સમજાવો, અથવા તો નોંધ લખો O2 ચક્ર, ઓક્સિજન ચક્ર. તો સૌથી પહેલાં તો સજીવ અને નિર્જીવ ઘટકો વચ્ચે થતા ઓક્સિજનના ચક્રિયકરણને યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, સજીવ અને નિર્જીવ ઘટકો વચ્ચે થતા ઓક્સિજનના ચક્રિયકરણને ઓક્સિજન ચક્ર કહીએ છીએ.
અહીંયા ઓક્સિજન એ બે ભાગમાં વહેંચાયેલું છે, નિર્જીવ ઘટક એટલે કે અજૈવિક ઘટક અને બીજું છે જૈવિક અણુઓ એટલે કે સજીવની અંદર. પહેલાં આપણે નિર્જીવની ચર્ચા કરીએ તો નિર્જીવમાં પણ બે ભાગ પડે છે. વાતાવરણમાં મુક્ત સ્વરૂપમાં આશરે 21% ઓક્સિજન છે. કેટલો ઓક્સિજન છે? તો ભાઈ વાતાવરણની અંદર મુક્ત સ્વરૂપમાં આશરે 21% ઓક્સિજન છે. બીજું, પૃથ્વીના પોપડામાં કાર્બન ડાયોક્સાઇડ, પછી ધાતુઓ અને સિલિકોનના ઓક્સાઇડ સ્વરૂપ, કયા કયા સ્વરૂપમાં? કાર્બન ડાયોક્સાઇડ, ધાતુઓ અને સિલિકોનના ઓક્સાઇડ સ્વરૂપમાં તમને સંયોજન રૂપે ઓક્સિજન મળી આવે છે. પછી છે જૈવિક અણુઓ, એટલે કે જે પણ સજીવ અણુઓ છે એની અંદર કાર્બોદિત પ્રોટીન લિપિડ એટલે કે ચરબી, કાર્બોદિત પ્રોટીન લિપિડ ચરબી અને ન્યુક્લિક એસિડમાં આવશ્યક ઘટક તરીકે શું હોય છે? તો ભાઈ ઓક્સિજનનો સમાવેશ થાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો બહુ જ સરળ ઓક્સિજન ચક્ર આપેલું છે. આપણે શું કરીએ છીએ? વાતાવરણમાંથી ઓક્સિજન લઈએ છીએ, શ્વસન કરીએ છીએ. તો શું થાય છે? તો ભાઈ બે સ્વરૂપે, કાં તો કાર્બન ડાયોક્સાઇડ કાં તો શું થાય, પાણી સ્વરૂપે. જો કાર્બન ડાયોક્સાઇડ અને પાણી બંને પ્રકાશ સંશ્લેષણની અંદર વપરાય છે, બંનેનો ઉપયોગ કરીને ફરીથી તમને પાછો શું મળે છે? તો ભાઈ ઓક્સિજન મળી જાય છે. કાર્બનિક અણુ ગ્લુકોઝ આપેલો છે C6H12O6, તો એ શું કરે છે? તો ભાઈ એના શ્વસનમાં શું કરે છે? તો ભાઈ અહીંયા ઓક્સિજનનો ઉપયોગ કરે છે. ઓક્સિજનનો ઉપયોગ કરે ત્યારે ફરીથી શું થાય છે? કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મુક્ત થાય છે. બંને વચ્ચે પ્રક્રિયા થઈને ફરીથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા શું થાય છે? વાતાવરણમાં ઓક્સિજન પાછો ભળે છે. તો અહીંયા ઓક્સિજનનો ઉપયોગ કરતી ક્રિયાઓ, તો વાતાવરણને ઓક્સિજનના ત્રણ પ્રક્રિયાઓ કઈ કઈ? એક તો દહનમાં, એટલે કે કોઈપણ વસ્તુને સળગાવવામાં, પછી શ્વસનમાં અને નાઇટ્રોજનના ઓક્સાઇડના નિર્માણમાં વપરાય છે. અને શ્વસનની ક્રિયામાં એટલે કે મનુષ્ય એટલે કે કોઈપણ સજીવોને જીવવા માટે જો કોઈપણ અગત્યનો વાયુ હોય તો એ કયો છે? ઓક્સિજન છે. પરંતુ કેટલાક બેક્ટેરિયા માટે તત્વીય ઓક્સિજન ઝેર સમાન છે. મતલબ કે અમુક જે તત્વો છે એના માટે ઓક્સિજન ઝેર સમાન છે. પછી છે O2 એટલે કે ઓક્સિજન મુક્ત કરતી ક્રિયા. કઈ ક્રિયામાં ઓક્સિજન મુક્ત થાય છે? તો હરિતદ્રવ્ય ધરાવતા જે પણ સજીવો છે એટલે કે લીલી વનસ્પતિ છે કે જે ક્લોરોફિલ નામનું રંજક દ્રવ્ય ધરાવે છે, તો લીલી વનસ્પતિઓ વડે થતી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા, કઈ ક્રિયા? લીલી વનસ્પતિ વડે થતી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા ઓક્સિજન શું થાય છે? વાતાવરણમાં પાછો મુક્ત કરાય છે. શું કરાય છે? ઓક્સિજન વાતાવરણમાં પાછો મુક્ત કરાય છે. એના પછી છે ઓઝોન શું છે, 41મું, અને ઓઝોન ઝેરી હોવા છતાં સજીવો માટે કેવી રીતે લાભદાયક છે, લાભકારક છે તે જણાવો. તો વાતાવરણમાં તત્વીય ઓક્સિજન સામાન્ય રીતે દ્વિપરમાણવીય છે. મતલબ કે જે પણ ઓક્સિજન છે એ O2 સ્વરૂપમાં રહેલો છે, પરંતુ વાતાવરણના ઉપરના ભાગમાં ઓક્સિજન 3 પરમાણુ ધરાવે છે. કેટલા પરમાણુ ધરાવે છે? 3. તો આપણે એને શું કહીએ છીએ? O3. તો ઓક્સિજનના 3 પરમાણુ ધરાવતો જે અણુ જોવા મળે છે તેને આપણે શું કહીએ છીએ? તો ઓઝોન અણુ O3 કહીએ છીએ. અને ઓક્સિજનના દ્વિપરમાણવીય અણુથી વિપરીત ઓઝોન એ ઝેરી હોય છે, પરંતુ ઓઝોન શું કરે છે? તો પૃથ્વીની સપાટીની નજીકથી આવેલા પૃથ્વીની સપાટીની નજીક આવેલ નથી, તે સૂર્યમાંથી આવતા હાનિકારક વિકિરણો એટલે કે અલ્ટ્રાવાયોલેટ કિરણો UVનું શું કરે છે? શોષણ કરે છે અને પૃથ્વી ઉપર પહોંચતા રોકે છે અને સજીવોને શું કરે છે? તો ભાઈ આવા ઝેરી જે કિરણો છે અથવા તો નુકસાનકારક કિરણોથી બચાવે છે અને સજીવો માટે તે લાભદાયક છે. એના પછીનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, ઓઝોન સ્તરનું વિઘટન સમજાવો. શું સમજાવો? ઓઝોન સ્તરનું વિઘટન અથવા તો ઓઝોન સ્તરના વિઘટનની સમસ્યા સમજાવો. તો ઓઝોન સ્તરનું વિઘટન હાલમાં એક ગંભીર અને વૈશ્વિક સમસ્યા છે. મનુષ્ય દ્વારા બનાવેલા વિવિધ પ્રકારના સંયોજનો પૈકી CFC નું નામ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ક્લોરોફ્લોરોકાર્બન, બરાબર. ક્લોરોફ્લોરોકાર્બન વાતાવરણમાં સ્થાયી અવસ્થામાં હોય છે. ક્લોરોફ્લોરોકાર્બન એક ક્લોરિન અને ફ્લોરિનયુક્ત સ્થાયી સંયોજન છે, પણ કેવું છે? કાર્બનિક છે. ક્લોરિન અને ફ્લોરિનયુક્ત સ્થાયી કાર્બનિક સંયોજન છે. તે કોઈ પણ જૈવિક ક્રિયા દ્વારા વિઘટન પામતું નથી. મતલબ કે તેને તોડીને તેનું વિઘટન કરીને સરળ સ્વરૂપમાં રૂપાંતર થતું નથી. તે ઓઝોનના સ્તરની નજીક પહોંચી ઓઝોન અણુઓની સાથે પ્રતિક્રિયા કરી એક પછી એક અણુ શું કરે છે? દૂર કરે છે. એટલે કે ઓઝોનને વિઘટન કરે છે, ઓઝોનનું નુકસાન કરે છે, ઓઝોનને દૂર કરે છે અને પરિણામ સ્વરૂપે ઓઝોનના આવરણમાં શું થાય છે? ઘટાડો થતો જોવા મળે
અહીંયા તમે જોઈ શકો છો લીલું આવરણ આપેલું છે, શું દર્શાવે છે? ઓઝોનનું સ્તર બતાવે છે. તમે જોઈ શકો છો કે ધીરે ધીરે લીલું આવરણ શું થાય છે, ઘટતું જાય છે. ઓક્ટોબર 1960માં લીલું આવરણ વધારે હતું કે જે ઓઝોન સૂચવે છે. ઓક્ટોબર 1985માં એ આવરણ ઘટી ગયું અને ઓક્ટોબર 1990માં તો ઘટીને ખાસું એવું ઓછું થઈ ગયું. તો એ ઉગ્ર ચિત્રમાં એન્ટાર્કટિકા પર ઓઝોન સ્તરમાં જોવા મળેલા છિદ્ર ગાબડા અહીંયા દર્શાવેલા છે. અને હાલમાં જાણવા મળ્યું છે કે એન્ટાર્કટિકા ઉપરના ઓઝોનના સ્તરમાં છિદ્રો એટલે કે ગાબડા જોવા મળ્યા છે. અને ઓઝોન સ્તરના વિઘટન અને ઓઝોનના વધારે નાશ થવાના કારણે પૃથ્વી પરના સજીવો પર તેની ખૂબ જ ગંભીર અને ખરાબ અસરો જોવા મળે છે. એના પછીનો પ્રશ્ન છે, જલચક્રમાં પાણીની કઈ કઈ અવસ્થાઓ જોવા મળી? તો જલચક્રમાં પાણીની ઘન અવસ્થા, પ્રવાહી અવસ્થા અને વાયુ અવસ્થા જોવા મળી, જેમાં ઘન અવસ્થામાં બરફ સ્વરૂપે હોય, વાયુ અવસ્થામાં બાષ્પ અથવા તો વરાળ સ્વરૂપે અને પ્રવાહીમાં પાણી સ્વરૂપે જોવા મળે છે. જૈવિક મહત્વના બે સંયોજનના નામ આપો કે જેમાં ઓક્સિજન અને નાઇટ્રોજન બંને મળી આવે. તો કયું હોય? તો એક તો પ્રોટીન છે અને બીજું છે ન્યુક્લિક એસિડ. ઓકે, એના પછી છે, હવામાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ધરાવતી હોય તેવી ત્રણ માનવીય પ્રવૃત્તિઓની યાદી બનાવો. એટલે કે આપણે એવી કઈ કઈ પ્રવૃત્તિ કરે છે કે જેના લીધે શું થાય છે? તો ભાઈ કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધારતી હોય, તો એક તો પરિવહન માટે આપણે જે વાહનો ચલાવીએ છીએ, વાહનો પેટ્રોલ ડીઝલથી ચાલે છે અને ધુમાડામાં શું હોય છે? કાર્બન ડાયોક્સાઇડ. આપણે જે રસોઈ બનાવીએ છીએ એ રસોઈમાં આપણે ગેસ વાપરીએ છીએ, ચૂલો વાપરીએ છીએ, બરાબર. લાકડાનું દહન કરીએ છીએ તો પણ શું થાય છે? કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. અને ઉદ્યોગોમાં અશ્મિ એટલે કે જે પેટ્રોલ છે અથવા તો ખનિજ કોલસો છે, કુદરતી વાયુનો આપણે ઉપયોગ કરીએ છીએ તો એમાં પણ શું થાય છે? તો ભાઈ કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. એના પછી ગ્રીન હાઉસ અસર એટલે શું, તેનો પ્રશ્નનો જવાબ આપણે 39ની અંદર શીખી ગયા. અને છેલ્લો પ્રશ્ન, વાતાવરણમાં મળી આવતા ઓક્સિજનના બે સ્વરૂપો કયા કયા છે? તો વાતાવરણમાં મળી આવતા ઓક્સિજન મૂળ સ્વરૂપે એટલે કે O2 સ્વરૂપે અને કાર્બન ડાયોક્સાઇડ સ્વરૂપે એટલે કે CO2 સ્વરૂપે પણ મળી આવે છે. અને આ સિવાય O3 સ્વરૂપે એટલે કે ઓઝોન સ્વરૂપે પણ મળી આવે એવું કહેતો ચાલે. તો વિદ્યાર્થી મિત્રો, આ ટોપિક સાથે આપણો વિડીયો પણ પૂર્ણ થાય છે અને આ જે ચેપ્ટર છે આ ચેપ્ટર પણ અહીંયા પૂર્ણ થાય છે. જો વિદ્યાર્થી મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. જો ટોપિકમાં ખબર પડી હોય તો કમેન્ટ બોક્સમાં ઓકે લખી દેજો. સાથે સાથે જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરજો. જો વિદ્યાર્થી મિત્રો કોઈ ડાઉટ કે ક્વેરી હોય તો ડિસ્પ્લે ઉપર જે નંબર દેખાય છે તેના ઉપર તમે મને કોલ કે મેસેજ કરીને પૂછી શકો છો. અને સાથે જો હજી સુધી મારી યુટ્યુબ ચેનલ નિખિલ મિસ્ત્રી સાયન્સ લર્ન વિથ ફનને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો કે જેથી આવનારા દરેક વિડીયોની માહિતી તમને નોટિફિકેશન દ્વારા મળતી રહે. થેન્ક્સ ફોર વોચિંગ, થેન્ક્સ ફોર સપોર્ટિંગ. સ્ટે હોમ, સેફ હોમ, ગુડ બાય.